હલો નમસ્કાર મિત્રો, HMS કિચન ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, સમોસા, કચોરી, ઘૂઘરા કે પછી કોઈ પણ પ્રકારની ચાટ હોય, આ બધી વાનગીઓ એવી છે ને કે તેનું નામ સાંભળતાની સાથે જ નાના બાળકોથી લઈ મોટા બધાના મોંમાં પાણી આવી જાય। તો ચાલો મિત્રો, આજે આપણે એકદમ ક્રિસ્પી, ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા તીખા ઘૂઘરા બનાવીશું। મિત્રો, આ જામનગરનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ છે જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। અને મિત્રો, ઘૂઘરાને એકદમ પરફેક્ટ બનાવવા માટે તેનો લોટ કેવી રીતે બાંધવો, સાથે ઘૂઘરાને કેવી રીતે વાળવા અને તેને કેવી રીતે તળવા જેથી તે એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને, તેની બધી ટિપ્સ મિત્રો આગળ વિડીયોમાં જણાવેલી છે। તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। તો ચાલો, નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવા એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવા જામનગરના પ્રખ્યાત તીખા ઘૂઘરા બનાવવાનું શરૂ કરીએ। જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને મિત્રો, વિડીયોને વધુમાં વધુ શેર કરજો। મિત્રો, ચેનલ પર નવા હો તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી અને ખસ્તા એવા તીખા ઘૂઘરા બનાવવા માટે આપણે તેનો લોટ બાંધીશું। તો તેના માટે આપણે અહીંયા 2 વાટકી જેટલો મેંદાનો લોટ લીધો છે। તો અહીંયા આપણે 2 વાટકી જેટલા મેંદાના લોટનો ઉપયોગ કરેલો છે, પણ જો તમારે 1 વાટકી જેટલો ઘઉંનો લોટ અને 1 વાટકી જેટલો મેંદાનો લોટ એ રીતે તમારે લોટ બાંધવો હોય તો તમે બાંધી શકો છો। તો હવે આપણે આ લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। મિત્રો, ખાસ મહત્વની વાત એ કે ઘૂઘરા તળતા સમયે તેમાં જે બબલ્સ આવે છે તે ના આવે અને ઘૂઘરાનું બહારનું પળ એકદમ ક્રિસ્પી બને, તેના માટે આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું। તો મિત્રો, તમે લીંબુનો રસ જરૂરથી ઉમેરજો। તો હવે આપણે તેમાં મોણ માટે લગભગ 6 થી 7 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું। તો અહીંયા મિત્રો, તમારે આ લોટમાં મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે। તો તેના માટે પહેલાં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી તમારે આ રીતે હાથની મદદથી મુઠ્ઠી જેવો શેપ બનાવી જોવાનો। તો તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ મુઠ્ઠી જેવો શેપ બને છે। તો બસ તમારે આટલું જ મોણ ઉમેરવાનું છે, એટલે કે આપણા લોટમાં મોણનું પ્રમાણ એકદમ પરફેક્ટ છે। તો હવે મિત્રો, આપણે આ લોટમાં જરૂર મુજબ થોડું પાણી ઉમેરતા જઈએ અને ઘૂઘરા માટેનો લોટ બાંધી લઈએ। તો અહીંયા તમારે ખાસ થોડું પાણી ઉમેરતા જઈને ઘૂઘરાનો લોટ બાંધવાનો છે, એટલે કે તે વધારે ઢીલો ના થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે। અને અહીંયા મિત્રો, આપણે વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં એ રીતનો ઘૂઘરા માટે લોટ બાંધવાનો છે। તો લગભગ થોડી જ વારમાં આપણો ઘૂઘરા માટેનો લોટ બંધાઈ ગયો છે। તો હવે આ લોટને આપણે ભીના કપડાથી ઢાંકી દઈએ અને તેને લગભગ 10 થી 15 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈએ, જેથી આપણો લોટ એકદમ સારી રીતે સેટ થઈ જાય। તો હવે આપણો આ લોટ રેસ્ટ કરે છે ને ત્યાં સુધી આપણે ઘૂઘરા માટેનો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો બટેટાનો મસાલો બનાવી લઈએ। તો તેના માટે આપણે અહીંયા 10 થી 12 નંગ જેટલા નાની સાઈઝના બાફેલા બટાકા લીધા છે। તો તમારે બટેટાને સારી રીતે બાફી પછી તેની છાલ કાઢી તે સારી રીતે ઠંડા થાય પછી જ તમારે તેનો સ્ટફિંગ બનાવવા માટે ઉપયોગ કરવાનો છે। તો હવે મિત્રો, આપણે તેમાં લગભગ અડધી વાટકી જેટલા બાફેલા લીલા વટાણા ઉમેરીશું। તો અહીંયા જો તમારી પાસે લીલા વટાણા ના હોય તો તમે સૂકા વટાણાને આખી રાત માટે પાણીમાં પલાળી પછી તેને બાફી તેનો ઉપયોગ સ્ટફિંગ બનાવવા માટે કરી શકો છો। તો હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈએ। તો હવે સૌથી પહેલાં તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 નાની ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 નાની ચમચી જેટલો હળદર પાવડર અને 1 નાની ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું। અને સાથે આપણા સ્ટફિંગને એકદમ ચટપટો સ્વાદ આપવા માટે આપણે તેમાં 1 નાની ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું અને તેમાં ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે તેમાં 1 મોટી ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરીશું। અને આપણા મસાલાનો જે ખરો ટેસ્ટ છે ને તે ગરમ મસાલાથી જ આવે છે। તો તેના માટે આપણે તેમાં 1 નાની ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને સાથે તેમાં 1 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું। અને હવે તેમાં તીખાશ માટે 1 મોટી ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ। તો અહીંયા મિત્રો, આપણે આમચૂર પાવડર ઉમેરેલું છે, તેથી તમારે લીંબુના રસનો ઉપયોગ નથી કરવાનો। તો હવે લાસ્ટમાં આપણે તેની ઉપર થોડા સમારેલા કોથમીરના પાન ઉમેરી તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ। તો મિત્રો, આપણો એકદમ ટેસ્ટી અને ચટપટો એવો બટેટાનો મસાલો બનીને તૈયાર છે। એકવાર આ બટેટાના મસાલાની સાથે ઘૂઘરાની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવશે। અને બીજી બાજુ લગભગ 15 થી 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા લોટે પણ સારી રીતે રેસ્ટ કરી લીધો છે। તો હવે લોટને આપણે 1 થી 2 મિનિટ માટે મસળી લઈએ અને પછી આ રીતે થોડા લોટને હાથમાં લઈ બંને હાથની મદદથી મિત્રો આપણે લુઆને બનાવી લઈએ। તો અહીંયા તમને જેટલી સાઈઝમાં ઘૂઘરા બનાવવા હોય તે રીતે તમે લુઆને બનાવી શકો છો। અને મિત્રો, આપણે લોટને આ રીતે ભીના કપડાની મદદથી ઢાંકીને રાખવાનો છે। તો હવે આ રીતે મિત્રો, આપણે લુઆને પાટલા પર લઈ લઈએ અને પછી વેલણની મદદથી આપણે મીડિયમ સાઈઝની પૂરી વણી લઈએ। તો લગભગ થોડી જ વારમાં આપણે પૂરીને વણી લીધી છે અને હવે આ પૂરીની થિકનેસ પણ તમને બતાવીએ। તો તમે જોઈ શકો છો કે આપણે આ રીતની પાતળી એવી પૂરીને વણેલી છે। તો મિત્રો, તમારે ઘૂઘરા બનાવવા માટે પૂરીની થિકનેસ આ રીતની રાખવાની છે।
તો હવે ઘૂઘરા બનાવવા માટે આ પૂરીની વચ્ચે આપણે આ રીતે 1 થી 2 મોટી ચમચી જેટલું બટેટાનું સ્ટફિંગ રાખી દઈએ અને પછી તેને આ રીતે હાથની મદદથી મિત્રો આપણે સેટ કરી લઈએ અને પછી આ રીતે પૂરીના કિનારીના ભાગમાં મિત્રો આપણે સારી રીતે પાણીને લગાવી લઈએ તો આપણા ઘૂઘરા સાઈડથી બિલકુલ ખુલે નહીં અને એકદમ સરસ મિત્રો આપણે કાંગરી વાળી શકીએ એટલે કે ડિઝાઇન બનાવી શકીએ તેના માટે આપણે ત્યાંની સાઈડ્સમાં પાણી લગાવવું ખૂબ જ જરૂરી છે તો હવે ઘૂઘરાની બંને સાઈડ્સના ભાગને આ રીતે હાથની મદદથી મિત્રો પ્રેસ કરી તેને સારી રીતે બંધ કરી દઈએ તો મિત્રો તમારે ઘૂઘરાને એકદમ સારી રીતે બંધ કરવાનું જેથી તે તળતા સમયે બિલકુલ ખુલે નહીં તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તો હવે આપણે ઘૂઘરા વાળવાનું સ્ટેપ જોઈએ તો તમે જોઈ શકો છો કે આ જે કિનારીનો ભાગ છે ને તેને આ રીતે મિત્રો પહેલાં થોડું પ્રેસ કરી પછી તેને ફોલ્ડ કરવાનું પછી ફરીથી મિત્રો તમારે આ રીતે થોડું પ્રેસ કરીને પછી તેને ફોલ્ડ કરવાનું અને પછી બસ આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી મિત્રો તમારે પ્રેસ કરતા જવાનું અને ફોલ્ડ કરતા જવાનું તો મિત્રો એકદમ સહેલું છે તમે લગભગ 1 થી 2 વાર પ્રેક્ટિસ કરશો એટલે તમને પણ આ રીતે ઘૂઘરા વાળતા આવડી જશે અને પછી મિત્રો આ છેડાનો જે ભાગ વધે છે તેને પણ આપણે આ રીતના એકદમ સારી રીતે પ્રેસ કરી ઘૂઘરાને બંધ કરી દેવાનું છે તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ પરફેક્ટ ઘૂઘરો વળાઈ ગયો છે તો હવે આ જ રીતે મિત્રો આપણે બીજા ઘૂઘરાને વાળીને તૈયાર કરી લઈએ અને જો મિત્રો તમને આ રીતે ઘૂઘરા બનાવતા ના ફાવે તો જે તૈયાર ઘૂઘરાનું મોલ્ડ આવે છે તેની મદદથી પણ તમે ઘૂઘરા બનાવી શકો છો અને મિત્રો આટલા માપથી લગભગ 14 થી 15 નંગ જેટલા ઘૂઘરા તૈયાર થશે અને તમે જોઈ શકો છો કે આપણા ઘૂઘરામાં એકદમ સરસ ડિઝાઇન બની છે તો હવે મિત્રો આપણે આ ઘૂઘરાને તળવાની શરૂઆત કરીએ તો હવે મિત્રો આપણે ઘૂઘરાને તળવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈમાં જરૂર મુજબ તેલ ગરમ કરવા માટે મૂકેલું છે તો મિત્રો આપણું તેલ એકદમ સારી રીતે ગરમ થઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની છે અને પછી બસ આ રીતે હાથની મદદથી મિત્રો તમારે એકદમ જાળવીને ઘૂઘરાને તેલમાં ઉમેરી દેવાના છે અને આપણા ઘૂઘરા તેલમાં ઉમેરાઈ જાય ત્યારબાદ મિત્રો તમારે તેની સાઈડ શરૂઆતમાં ચેન્જ કરવાની ઉતાવળ નથી કરવાની પણ આપણા ઘૂઘરા નીચેની સાઈડથી એકદમ સારી રીતે તળાઈ જાય ત્યારબાદ આ રીતે જારાની મદદથી મિત્રો ઘૂઘરાની સાઈડ ચેન્જ કરતા જઈને આપણા ઘૂઘરા બંને બાજુ સારી રીતે ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈએ અને અહીંયા મિત્રો આપણા ઘૂઘરાને તળાતા લગભગ 7 થી 8 મિનિટ જેટલો સમય લાગશે અને તમારે તેને ખાસ મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર જ તળવાના છે તો લગભગ 7 થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ઘૂઘરા એકદમ સારી રીતે બંને બાજુ તળાઈને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે તો હવે જારાની મદદથી મિત્રો આપણે આ રીતે ઘૂઘરાને પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ જ રીતે મિત્રો આપણે બીજા ઘૂઘરાને પણ તળીને તૈયાર કરી લઈએ તો મિત્રો ઘૂઘરાને એકદમ પરફેક્ટ બનાવવા માટે તેનો લોટ બાંધવાથી લઈને તેને પરફેક્ટલી તળવાની મિત્રો બધી જ નાની નાની ટિપ્સ તમને જણાવેલી છે આ ટિપ્સ ફોલો કરી મિત્રો તમે ઘૂઘરા બનાવશો તો તમારા ઘૂઘરા એકદમ પરફેક્ટ બનશે તો હવે આ ઘૂઘરાને મિત્રો આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને તેને ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી અને કોથમીર મરચાંની ગ્રીન ચટણી સાથે સર્વ કરીએ અને તમારે જ્યારે ઘૂઘરાને સર્વ કરવા હોય ત્યારે તમારે આ રીતે પ્લેટમાં મિત્રો ઘૂઘરાને લઈ પછી આંગળીની મદદથી તેમાં વચ્ચે આ રીતના થોડો એવો હોલ કરી લેવાનો અને પછી તેમાં 1 નાની ચમચી જેટલી ચાટની ગ્રીન ચટણી અને 1 મોટી ચમચી જેટલી ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું તો મિત્રો આ બંને ચાટની ચટણીઓ ઘરે એકદમ પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવવી તે વિડીયોની લિંક ઉપર આઈ બટન પર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે તો તમે તે વિડીયોને ત્યાંથી જોઈ શકો છો અને હવે આ ઘૂઘરાની ઉપર આપણે થોડી સમારેલી ડુંગળી થોડી નાયલોન સેવ થોડી મસાલા સિંગ અને સાથે થોડા સમારેલા કોથમીરના પાન ઉમેરી મિત્રો તમે આ ઘૂઘરાને ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી અને ચાટની ગ્રીન ચટણી સાથે સર્વ કરો તે ખૂબ જ ટેસ્ટી લાગશે તો મિત્રો તમે પણ આ નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવા એકદમ ક્રિસ્પી અને ખસ્તા સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા જામનગરના પ્રખ્યાત તીખા ઘૂઘરાની રેસીપીને ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને અમને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી અને જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો સાથે મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપીઓ જોવા માટે HMS કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો જેથી અમારી ચેનલ પર મુકાતી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સમયસર મળતા રહે અને મિત્રો તમને આ એકદમ ક્રિસ્પી અને ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા જામનગરના પ્રખ્યાત તીખા ઘૂઘરાની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો તો મિત્રો આપણે ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે ત્યાં સુધી આવજો।